સામાન્ય રીતે જ્યારે નશાની વાત આવે ત્યારે અંગુલી નિર્દેશ યુવાનો તરફ થાય, પરંતુ સોમા તલાવ વિસ્તારમાં જ્યારે અમારી ટીમ પહોંચી ત્યારે આ દ્રશ્ય જોઈને અમે વ્યથિત થઈ ગયા, કારણ કે ત્યાં માંડ 14-15 વર્ષનો એક કિશોર આ ધંધામાં સંડોવાયેલો છે અને તે પણ પરિવારની સહમતિથી. સોમા તળાવ વિસ્તારના ઘરમાં રહેતા પરિવારને જોઈને ખરેખર ઘૃણા ઉત્પન્ન થાય. ઘરમાં મા બાપ બેઠા છે, એક બહેન બેઠી છે અને એક માંડ 14-15 વર્ષનો છોકરડો ભાવ પ્રમાણે ગ્રાહકોને ગાંજાના પેકેટ્સ આપી રહ્યો છે અને એમાં પાછું દાદાનું સમર્થન પણ છે. આખો પરિવાર આ ધંધામાં સંડોવાયેલો હોય એમ આ દ્રશ્ય પરથી સ્પષ્ટ થતું હતું. ત્યારે પરિવારમાંથી જ ગુનાખોરીના સંસ્કાર લેતો આ કિશોર કાલે ઉઠીને મોટો ડ્રગ ડીલર બને તો નવાઈ નહીં. આ ઉછેરની કિંમત આ પરિવાર તો ભોગવશે જ, પરંતુ સમગ્ર સમાજ માટે પણ આ ખતરાની ઘંટી છે. આ તો માત્ર ટ્રેલર હતું, આવો તમને બતાવીએ આખે આખું ડર્ટી પિક્ચર. આખા શહેરને ભરડો લઈને બેઠો છે આ નશાનો અજગર અને ધીરે ધીરે આ શહેરની આ દેશની કમર તોડી રહ્યો છે. પણ કમનસીબી એ છે કે આપણી સુરક્ષા એજન્સીઓને આ દેશના તૂટતા હાડકાઓની કરડાકી સંભળાતી નથી. આપની સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો કોઈ ફિલ્મના નથી જેમાં નશાકારક પદાર્થોની ચેઇન દર્શાવાતી હોય. આ સંસ્કારી નગરી વડોદરાને આબળી ગયેલા નશાના એરુનું પગેરું છે. આ દ્રશ્યો છે શહેરના પાણીગેટ વિસ્તારના, જ્યાં પણ બિંદાસપણે વેચાય છે નશાની આદત. ન્યૂઝ વર્લ્ડના રિપોર્ટરના છુપા કેમેરાથી બેખબર મોતના વેપારીઓ ચલાવી રહ્યા છે નશાની દુકાન. ત્યાંથી આગળ વધીએ તો હવે આજવા વિસ્તારમાં આવેલ એકતાનગર, જ્યાં કોઈ ડર વગર ઘરમાં જ ચાલે છે નશાનો ધંધો અને એ પણ કોઈ મોટી સુરક્ષા વગર ગાદલાના ડામચિયામાં સાચવીને રાખ્યું છે મોત.